Go ahead, ma'am. Okay. Good afternoon. હું ડોક્ટર હિમાની પટેલ, ફર્ટિલિટી કન્સલ્ટન્ટ, ઓએસએસ ફર્ટિલિટી વડોદરા. સો ઓએસએસ ફર્ટિલિટી અને એના કન્સલ્ટન્ટ્સ એવરી ડે નવા નવા વિડીયોઝ લઈને આવે છે, જે ઇન્ફોર્મેટિવ વિડીયોઝ છે. સો જે કપલને ઇનફર્ટિલિટી છે એમને ક્યારે કોને બતાવવું, કઈ ટ્રીટમેન્ટ માટે જવું અને જે પણ ટ્રીટમેન્ટ એ લઈ રહ્યા છે એના વિશેની અમે માહિતી આપવાનો ટ્રાય કરીએ છીએ, જેના કારણે એમને સ્ટ્રેસ ઓછો રહે અને એમને ખબર હોય કે એમની સાથે શું થઈ રહ્યું છે. જો આજનો આપણો ટોપિક છે આઈવીએફ, કે વોટ ઓલ ઇઝ ધેર ઇન આઈવીએફ. એક પેશન્ટને શું શું ખબર હોવી જોઈએ જ્યારે એ લોકો આઈવીએફ માટે જવાનું હોય ત્યારે. સો ફર્સ્ટ ઓફ ઓલ બેઝિક હિસ્ટ્રી ઓફ આઈવીએફ, કે આઈવીએફ ક્યારથી આવ્યું. સો ફર્સ્ટ આપણે જોઈએ તો 1890s, 1890, એટલે આજથી 100 વર્ષ પહેલા એનિમલ ટ્રાયલ્સ સ્ટાર્ટ થયા અને 1950માં એટલે 1950માં પહેલું આઈવીએફ બર્થ એનિમલમાં થયું. એના પછી હ્યુમન્સમાં મલ્ટિપલ અટેમ્પ્ટ થયા એન્ડ આફ્ટર 1978 એટલે 28 વર્ષ પછી વર્લ્ડનું ફર્સ્ટ આઈવીએફ બેબી, જેનું નામ છે લુઈ બ્રાઉન, એનો બર્થ થયો અને એ અત્યારે હેલ્ધી છે, જીવે છે. અને હાલ more than 3 million worldwide, more than 3 million ART cycles are going on, and every year 7 lakhs, 7.5 lakhs થી વધારે babies are born via IVF, or what we also known as ICSI. સો બેઝિકલી કોને કોને આઈવીએફ ની જરૂર પડે, કે કયા એવા પેશન્ટ્સ છે, કયા એવા કપલ્સ છે કે જેમને આઈવીએફ ની જરૂર પડે ફોર કન્સેપ્શન. સો દેર કેન બી મલ્ટિપલ કોઝિસ. કાં તો પુરુષનું કારણ હોઈ શકે, કાં સ્ત્રીનું કારણ હોઈ શકે, કાં બંનેનું કારણ હોઈ શકે. અને ઘણા કેસીસમાં એવું હોય કે કોઈ જ કારણ ના હોય પણ ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી ચૂક્યા છે, નોર્મલ મેડિસિન્સથી કરાવી ચૂક્યા છે, આઈયુઆઈ કરાવી ચૂક્યા છે, પણ છતાં પ્રેગ્નન્સી નથી રહી, તો એ લોકોને આઈવીએફની જરૂર પડે. તો ફિમેલમાં શું હોઈ શકે? એક તો કે ફિમેલની નળીઓ બંધ છે. જ્યારે પણ કોઈ ફિમેલમાં ટ્યુબ્સ બ્લોક હોય, ફેલોપિયન ટ્યુબ્સ બ્લોક હોય, તો એને બીજી કોઈ રીતે પ્રેગ્નન્સી રહી ના શકે. બીજી બધી ટ્રીટમેન્ટ માટે જરૂરી છે કે એમની ફેલોપિયન ટ્યુબ્સ ઓપન હોય. ખાલી આઈવીએફ એવી વસ્તુ છે કે જેમાં ટ્યુબ્સ બ્લોક હોય તો પણ પ્રેગ્નન્સી રહી શકે. કારણ કે જે ટ્યુબનું કામ છે કે એગ અને સ્પર્મ મળે અને એમ્બ્રિયો બનાવે. ટ્યુબમાં જ પહેલો એમ્બ્રિયો બને 3 દિવસનો. આગળનો જે એમ્બ્રિયોનો ગ્રોથ છે એ ગર્ભાશયમાં થાય. જ્યારે ટ્યુબ જ ના હોય તો એગ અને સ્પર્મ મળે જ નહીં. આ પેશન્ટ્સને આઈવીએફની જરૂર પડે, કારણ કે એમાં એમ્બ્રિયો બને છે લેબમાં અને એ એમ્બ્રિયો તમારા ગર્ભમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે તમારી ટ્યુબ્સ બ્લોક હોય કે તમને ટ્યુબ્સ હોય જ ના, દેન આઈવીએફ ઇઝ યોર આન્સર. બીજું છે એન્ડોમેટ્રિયોસિસ. ઘણા પેશન્ટ્સને એન્ડોમેટ્રિયોસિસ હોય છે કે ઓવરીમાં બ્લડ કલેક્શન થાય, એમની પેલ્વિક કેવિટીમાં બ્લડ કલેક્શન થાય, એના કારણે એડેશન્સ થાય છે, એગની ક્વોલિટી નથી સારી થતી. એન્ડોમેટ્રિયોસિસમાં પણ મલ્ટિપલ આઈયુઆઈ ટ્રાય કર્યા, એમાં પ્રેગ્નન્સી નથી રહી, તો એ લોકોને આઈવીએફની જરૂર પડે. જેમને ઓવ્યુલેશન પ્રોપરલી નથી થતું, અથવા એન્ટીબોડીઝ છે વિચ અફેક્ટ સ્પર્મ અને એગ્સને. મેલ ફેક્ટર્સ, કે સ્પર્મનું કાઉન્ટ એન્ડ મોટિલિટી આર લેસ. ફોર નોર્મલ કન્સેપ્શન 15 મિલિયન પર એમએલ કરતાં વધારે સ્પર્મ્સ જોઈએ. કોઈકનું 6 મિલિયન, 7 મિલિયન, લેસ દેન 10 મિલિયન કાઉન્ટ હોય તો ડઝ નોટ મીન કે એમને પ્રેગ્નન્સી નહીં રહે. એ લોકોને આઈવીએફની જરૂર પડશે, બિકોઝ આઈવીએફમાં નંબર ઓફ સ્પર્મ્સ રિક્વાયર્ડ આર લેસ. બિકોઝ જેટલા એગ મળશે એટલા જ સ્પર્મ જોઈશે. આપણને 8 એગ મળ્યા છે તો 8 સ્પર્મ જ જોઈશે, સારા જે હોય એ. સો ઓછું સ્પર્મ કાઉન્ટ હોય, મોટિલિટી ઓછી હોય, એવા કેસીસમાં, અથવા સીમેનમાં સ્પર્મ્સ જ નથી આવતા બટ ટેસ્ટીઝમાં સ્પર્મ છે, સો ડાયરેક્ટ ટેસ્ટીઝમાંથી સ્પર્મ લઈ શકીએ અને ઇક્સી કરીને એમ્બ્રિયો બની શકે એન્ડ પ્રેગ્નન્સી રહી શકે. સો જેના સીમેનમાં બિલકુલ પણ સ્પર્મ નથી, એઝોસ્પર્મિયા છે, એવા કેસીસમાં પણ વિથ આઈવીએફ પ્રેગ્નન્સી રહી શકે. જેનેટિક ટેસ્ટ, હસબન્ડ વાઈફ બંને થેલ માઇનર છે. સો પહેલા થતું હતું કે હસબન્ડ વાઈફ થેલ માઇનર છે,
3 મંથે ખબર પડતી હતી કે બેબી ઇઝ થેલ મેજર, એટલે પ્રેગ્નન્સી ટર્મિનેટ કરવી પડતી હતી. બીકોઝ થેલ મેજર જે બેબીઝ હોય એમનું લાઈફ સ્પેન બહુ ઓછી હોય, એમને એવરી યર બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે. સો એવા કેસીસમાં પ્રેગ્નન્સી ટર્મિનેટ કરતા હતા. અને ઘણા કેસમાં એવું થતું હતું કે જેનેટિક પ્રોબ્લેમ્સના કારણે મલ્ટિપલ અબોર્શન્સ થતા હતા. સો પ્રેગ્નન્સી પછી ખબર પડે એના કરતાં આઈવીએફમાં જે એમ્બ્રિયો બને એની જ આપણે બાયોપ્સી કરાવી શકીએ અને એ જેનેટિક કોઝ આપણને ખબર પડી શકે. સો એવા એમ્બ્રિયો કે જેમાં એ જેનેટિક એબનોર્માલિટી છે એમને આપણે ના ટ્રાન્સફર કરીને જે નોર્મલ એમ્બ્રિયો છે કે જેનામાં એ જેનેટિક પ્રોબ્લેમ નથી એવા એમ્બ્રિયો ટ્રાન્સફર કરી શકીએ. સો આઈવીએફ આપણને ત્યાં હેલ્પ કરે કે હસબન્ડ વાઈફ બંને થેલ માઇનર છે, હસબન્ડ વાઈફ બંને સિકલ સેલ ટ્રેટ છે, તો આપણે એમના એમ્બ્રિયોઝ બનાવીને એમની બાયોપ્સી કરાવીએ, થેલ મેજર વાળા એમ્બ્રિયો ટ્રાન્સફર ના કરીએ અને નોર્મલ એમ્બ્રિયો કે જેનામાં થેલેસેમિયા નથી અથવા થેલ માઇનર છે કે જે લાઈફ સાથે કમ્પેટેબલ છે કે એવા બેબીઝને આગળ જઈને કોઈ પ્રોબ્લેમ નથી થવાનો તેવા એમ્બ્રિયો ટ્રાન્સફર કરીએ, જેથી કરીને હેલ્ધી ઓફસ્પ્રિંગ્સ મળે આપણને. પછી જે લોકોને કેન્સરની ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, કોઈકને કેન્સર થયું છે કે જેના કારણે એમને રેડિયેશન લેવાની જરૂર પડશે, કીમોથેરાપી લેવાની જરૂર પડશે, આ બધું તમારા ગેમેટ્સને ડાયરેક્ટ ડેમેજ કરે. તો એ કેસીસમાં આપણે પહેલાં જ એમના ગેમેટ્સ બહાર લઈ લઈએ, એમના એગ્સ કે એમના સ્પર્મ ફ્રીઝ કરી દઈએ અને પછી એ લોકો કીમોથેરાપી રેડિયોથેરાપી કરાવી શકે. અને ભવિષ્યમાં આ જ જે આપણે કીમો રેડિયો પહેલાં આપણે ફ્રીઝ કરેલા છે સ્પર્મ અથવા એગ્સ, એના એમ્બ્રિયો બનાવીને ટ્રાન્સફર કરી શકીએ. સો આઈવીએફ ઘણી બધી રીતે આપણને હેલ્પ કરી શકે છે એન્ડ મેની પીપલ કેન બેનિફિટ ફ્રોમ ઇટ. સો વોટ આર ધ બેઝિક સ્ટેપ્સ ઇન આઈવીએફ? સો સૌથી ઇમ્પોર્ટન્ટ છે હિસ્ટ્રી ટેકિંગ ટુ ડિસાઇડ કે આ પેશન્ટને આઈવીએફની જરૂર છે કે નહીં. હિસ્ટ્રી ટેકિંગ ઇઝ ધી ફર્સ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને ક્રિટિકલ પાર્ટ. એ આપણને ઘણી બધી વસ્તુઓ ક્લિયર કરી આપશે આપણા ટ્રીટમેન્ટ રિગાર્ડિંગ. દેન ફિમેલનું અલ્ટ્રાસાઉન્ડ, એમનું યુટ્રસ જોવા માટે, એમનું ઓવરીઝ જોવા માટે, પેલ્વિક કેવિટી જોવા માટે, કોઈ ઇન્ફેક્શન છે કે નહીં એ જોવા માટે, આ બધા માટે અલ્ટ્રાસાઉન્ડ કરવાનું અને ફિઝિકલ એક્ઝામિનેશન. બ્લડ ઇન્વેસ્ટિગેશન કે તમારા હોર્મોન્સ જેમ કે થાઇરોઇડ છે, પ્રોલેક્ટિન છે, શુગર છે, AMH વિચ ઇઝ ઓવેરિયન રિઝર્વ ટેસ્ટ, એ બધું કેવું છે. બીકોઝ દેર આર પેશન્ટ્સ કે જેમનું ઓવેરિયન રિઝર્વ ઘણું ઓછું છે. હાલ આજકાલ બીકોઝ લેટ મેરેજ થઈ રહ્યા છે, લેટ પ્રેગ્નન્સી પ્લાન થઈ રહી છે, એટલે જ્યારે પેશન્ટ 37-38 યર્સની એજ પર આવ્યા હોય ત્યારે એમનું ઓવેરિયન રિઝર્વ ઓછું હોય, એટલે એ ઓછા રિઝર્વમાં સિન્સ આપણે કામ કરવાનું છે એન્ડ એ રિઝર્વ કન્ટિન્યુઅસ ઘટતો જ જાય, એટલે ટાઈમ રહેતા આપણે ઓછા ટાઈમમાં પ્રેગ્નન્સી રાખવાની છે. એટલે એવા કેસીસમાં ઇટ ઇઝ બેટર કે આપણે આઈવીએફ કરીને પ્રેગ્નન્સી રાખી લઈએ. બીકોઝ તમે નોર્મલ ટ્રાય કરશો તો યુ વિલ ટ્રાય 1 યર, એના એન્ડ પર જ્યારે આવશો તો તમારા એગ્સ ઓર ઓછા થઈ ગયા હશે. એટલે એના માટે અલ્ટ્રાસાઉન્ડ, બ્લડ ઇન્વેસ્ટિગેશન્સ અને પછી સાથે સાથે હસબન્ડનું પણ એક્ઝામિનેશન કે કોઈ ઇન્ફેક્શન નથી, ટેસ્ટિસની સાઇઝ ઇઝ નોર્મલ, ટેસ્ટિસ વોલ્યુમ ઇઝ નોર્મલ, વેરિકોસિલ નથી, અને સિમેન એનાલિસિસ. આ બધું થયા પછી કાઉન્સેલિંગ, કે આ બધા રિપોર્ટ્સ એની સાથે પેશન્ટનું કાઉન્સેલિંગ કે તમારે કઈ ટ્રીટમેન્ટની જરૂર છે, આઈવીએફના સ્ટેપ્સ 1 by 1 કે કયા દિવસથી તમારી ટ્રીટમેન્ટ ચાલુ થશે, ક્યારે તમારા એમ્બ્રિયો બનશે, એ એમ્બ્રિયો જે બનશે એ કયા દિવસના હશે, ક્યારે ફ્રીઝ થશે, ફ્રેશ ટ્રાન્સફર થશે, ફ્રોઝન ટ્રાન્સફર થશે, અને આ બધામાં તમને શું શું ટ્રીટમેન્ટ આપવામાં આવશે એ ડિસ્કશન થાય. સો દેટ જ્યારે આઈવીએફ સાયકલ ચાલુ કરવામાં આવે છે ત્યારે પેશન્ટને ખબર છે કે આજથી હવે શું થવાનું છે. એન્ડ દેન ફ્રોમ નેક્સ્ટ સાયકલ IVF is started. So first step of IVF is ovarian stimulation. જે પહેલો સ્ટેપ છે ઓવેરિયન સ્ટિમ્યુલેશન, એટલે ડે 2 ના જ્યારે તમે જાઓ ત્યારે તમારું અલ્ટ્રાસાઉન્ડ થાય અને એ દિવસથી ઇન્જેક્શન્સ ચાલુ થાય. યુઝ્યુઅલી આઈવીએફમાં ડેલી ઇન્જેક્શન્સ લાગે, એટલે જેટલા પણ ઓવરીમાં સેકન્ડ એના આ નાના નાના આપણને ફોલિકલ્સ દેખાતા હોય, ઇન્જેક્શન્સ આપીને એ બધા જ મોટા કરવામાં આવે. નોર્મલ સાયકલમાં આ બધામાંથી કોઈ 1 કે 2 જ મોટા થાય, જ્યારે આઈવીએફ સાયકલમાં જેટલા પણ દેખાતા હોય એવો ટ્રાય કરવામાં આવે ઇન્જેક્શન્સ આપીને કે એ બધા જ મોટા થાય. અને જ્યારે એ બધા મોટા થઈ જાય ત્યારે તમને
મેચ્યોરિટી માટે ઇન્જેક્શન આપવામાં આવે વિચ ઇઝ એચસીજી ઇન્જેક્શન. અને એના 34 to 36 hours વચ્ચે, યુઝ્યુઅલી 35 hours પર કરવામાં આવે. એટલે એ વખતે અંડર એનેસ્થેશિયા આ જે એગ્સ મોટા થયા છે એ તમારી બોડીમાંથી બહાર કાઢી લેવામાં આવે. સો આવી રીતે આ અલ્ટ્રાસાઉન્ડનો પ્રોબ છે, એમાંથી નીડલ પાસ થાય અને ઓવરીમાંથી એગ લઈ લેવામાં આવે આ ટેસ્ટ ટ્યુબમાં, અને એ લેબમાં આપવામાં આવે. લેબમાં પછી એનામાં સ્પર્મ ઇન્સર્શન કરવામાં આવે. હવે there are two things, one is IVF and another is ICSI. IVF is in vitro fertilization, એટલે કે તમારા એગ્સ અને વેન તમારા હસબન્ડનું સીમન પેરામીટર્સ આર વેરી ગુડ, એબ્સોલ્યુટલી નોર્મલ, એન્ડ એગનો નંબર પણ બહુ સારો છે, તમારા 20 એગ્સ મળ્યા છે, તો એગ્સ અને સ્પર્મને એક પેટ્રી ડિશમાં મૂકી દેવામાં આવે અને એની જાતે ફર્ટિલાઇઝેશન થવા દેવામાં આવે, કે સ્પર્મ જાતે જ એગની દિવાલને તોડશે અને અંદર જઈને ફર્ટિલાઇઝ કરશે. બટ બીજી મેથડ છે ICSI, ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક એસ્પિરેશન. એમાં શું કરવામાં આવે, દરેક એગમાં સ્પર્મ ઇન્સર્ટ કરવામાં આવે થ્રુ વેરી ફાઇન નીડલ, એકદમ બારીક નીડલ આવે, એના થ્રુ એગમાં સ્પર્મ મૂકવામાં આવે. જ્યારે સ્પર્મનો કાઉન્ટ ઓછો હોય, મોટિલિટી ઓછી હોય, અથવા એગનો નંબર ઓછો હોય, બિકોઝ IVFમાં ટોટલ ફર્ટિલાઇઝેશન ફેલિયરના ચાન્સીસ, કે એક પણ એગ ફર્ટિલાઇઝ ના થાય એવા 5% ચાન્સીસ છે. જ્યારે ICSI કરીએ આપણે તો એમાં ટોટલ ફર્ટિલાઇઝેશન ફેલિયરના ચાન્સીસ નહીવત છે. એટલે હવે મોટા ભાગના સેન્ટર્સ ICSI જ કરે છે, એટલે એવું ના થાય કે એક પણ એગ ફર્ટિલાઇઝ ના થયું. સો ICSI કર્યા પછી તમારા એગ્સને, જેમાં સ્પર્મ છે, એને ઇન્ક્યુબેટરમાં મૂકી દેવામાં આવે અને પછી એનું એસેસમેન્ટ થાય ડે 5ના. સો આ છે ડિફરન્ટ સ્ટેજીસ ઓફ એમ્બ્રિયો. આ ઓસાઇટ છે, એમાં સ્પર્મ ઇન્સર્ટ કરીએ એટલે નેક્સ્ટ ડે એ ઝાયગોટ બની જાય. પછી એમાં સેલ ડિવિઝન થાય. આ ડે 3ના એમ્બ્રિયો આવો દેખાય. ઘણા પેશન્ટ્સમાં ડે 3 એમ્બ્રિયો પણ ટ્રાન્સફર થતા હોય છે. નંબર ઓફ એમ્બ્રિયો જ્યારે ઓછા હોય ત્યારે ડે 3 અથવા ટીઝા સ્પર્મ્સ યુઝ કર્યા હોય ત્યારે ડે 3 એમ્બ્રિયો ટ્રાન્સફર કરતા હોઈએ છીએ. બટ મેજોરિટી ઓફ ધ કેસીસમાં we allow embryo to go till day 5. This is day 5 embryo, જેને blastocyst કહેવામાં આવે, કે જેમાં આઉટર સેલ્સ હોય કે જે પ્લેસેન્ટા બનાવશે, ઇનર સેલ્સ છે કે જે બેબી બનાવશે, અને વચ્ચે કેવિટી હોય. બાયોપ્સી લેવા માટે blastocyst is good embryo, because એમાં 3-4 સેલ લઈને you can send for biopsy, એટલે એમ્બ્રિયો બાયોપ્સી થઈ શકે, જેનેટિક ડિઝીઝ ખબર પડી શકે, અને જે નોર્મલ એમ્બ્રિયો આવે એ જ ટ્રાન્સફર કરે. સો બ્લાસ્ટોસિસ્ટ ઇઝ ડે 5. પછી એમાંથી જે આ એની સેલ વોલ છે એ હેચ થાય, જ્યારે આપણે ટ્રાન્સફર કરીએ ત્યારે એ અટેચ થાય યુટ્રસની લાઇનિંગ સાથે, અને પછી વન્સ ઇટ્સ અટેચ્ડ ત્યાર પછી એનો ગ્રોથ થાય અને આપણને ખબર પડે કે પ્રેગ્નન્સી રહી છે કે નહીં. એકવાર એમ્બ્રિયો બની જાય પછી જો ફ્રેશ ટ્રાન્સફર કરતા હોઈએ આપણે, તો 5th ડેના તમારું ઓવમ પિકઅપ થઈ ગયું એ દિવસથી તમને પ્રોજેસ્ટ્રોન ચાલુ થઈ જશે, અને 5th ડેના જ્યારે એમ્બ્રિયો બન્યો છે એ દિવસે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવશે, વિચ ઇઝ નોન એઝ ફ્રેશ એમ્બ્રિયો ટ્રાન્સફર. અને ટ્રાન્સફરના 12 to 15 days વચ્ચે we will come to know whether you have conceived or not. So જો overall cycle if we see of IVF, તો ફર્સ્ટ ઇઝ સેકન્ડ ડેથી તમને ઇન્જેક્શન ચાલુ થાય અને તમારું સ્ટિમ્યુલેશન ચાલુ થઈ જાય, 10 દિવસ ઇન્જેક્શન્સ જાય, પછી તમને ઓસાઇટ પિકઅપ કરીને એગ બહાર કાઢી લેવામાં આવે અને એમાં સ્પર્મ ઇન્સર્ટ કરવામાં આવે. પછી એમ્બ્રિયો કલ્ચર થાય અને એના ડે 3ના અથવા ડે 5ના એમ્બ્રિયો ટ્રાન્સફર થાય, એન્ડ ધેન એના 14 ડેઝની આસપાસ આપણને ખબર પડે whether patients have conceived or not. This is the cycle with fresh embryo transfer, કે જે સાયકલમાં આપણે સ્ટિમ્યુલેશન કર્યું એ જ સાયકલમાં આપણે ટ્રાન્સફર કર્યું. એ કયા પેશન્ટ્સમાં થઈ શકે, જેમનામાં નંબર ઓફ એગ્સ આર લેસ, પછી જેમને લાઇનિંગ ઇઝ ગુડ, તો એવા પેશન્ટ્સમાં, અને ડોઝ ઓફ હોર્મોન જે આપ્યો છે એ પણ ઓછો જ આપવામાં આવ્યો છે.
હવે જે પેશન્ટમાં હાઈ ડોઝ ઓફ ઇન્જેક્શન ગયા હોય, જેમનામાં બહુ બધા એમ્બ્રિયોઝ બન્યા હોય, એટલે હાઇપર સ્ટિમ્યુલેશન થયું હોય, જેમને જેનેટિક એનાલિસિસ કરાવવું હોય, એવા કેસીસમાં આપણે એમ્બ્રિયો ફ્રીઝ કરીએ. અને એટ અ ટાઈમ જો 4 એમ્બ્રિયો બન્યા હોય તો 2 એમ્બ્રિયો ટ્રાન્સફર કરે, બીજા એમ્બ્રિયો ફ્રીઝ કરે. અને જો સપોઝ એક સાયકલમાં કન્સીવ ના કર્યું તો નેક્સ્ટ સાયકલમાં ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર કરી શકાય. સો ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર ઇઝ અ ડિફરન્ટ સાયકલ, કે તમે આ સાયકલમાં સ્ટિમ્યુલેશન કરાવ્યું, એમ્બ્રિયોઝ બહુ બધા બન્યા બીકોઝ તમને પોલિસિસ્ટિક ઓવરી હતું, એના કારણે ઘણા બધા એગ્સ બન્યા, અથવા સ્ટિમ્યુલેશન લાંબુ ચાલ્યું, હોર્મોન્સ વધારે લેવા પડ્યા, એ બધા કેસીસમાં એમ્બ્રિયોઝ ફ્રીઝ કરી દેવામાં આવે. અને પછી જ્યારે તમને પાછો પીરિયડ આવે એના ડે 2 થી તમારી ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર સાયકલ ચાલુ થાય. એમાં શું કરીએ, ડે 2 થી તમને ઇસ્ટ્રોજન ચાલુ કરવામાં આવે. યુઝ્યુઅલી ઇસ્ટ્રોજન ઓરલ ફોર્મમાં ચાલુ કરવામાં આવે, અથવા તમારી નેચરલ સાયકલ જ ફોલો કરવામાં આવે. અને એકવાર જ્યારે તમારા યુટ્રસની લાઇનિંગ પ્રોપર થઈ જાય, 8 mm કરતાં વધારે થઈ જાય, એની વાસ્ક્યુલારિટી સારી છે, ત્યારે તમને પ્રોજેસ્ટ્રોન ચાલુ કરવામાં આવે. પ્રોજેસ્ટ્રોન તમને વજાઇનલી આપી શકે, ઓરલી આપી શકે, અથવા ઇન્જેક્શન તરીકે આપી શકે. જ્યારે પ્રોજેસ્ટ્રોન ચાલુ કરીએ તો તમારો ડે 5 નો એમ્બ્રિયો છે તો પ્રોજેસ્ટ્રોનના 5th ડેના એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવે. તો ડે 3 નો એમ્બ્રિયો છે તો પ્રોજેસ્ટ્રોન ચાલુ કર્યું, એના 3rd ડેના એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવે. અને સેમ એકવાર એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યો, એના 14th ડે પર ખબર પડે વેધર યુ હેવ કન્સીવ્ડ ઓર નોટ. સો ધીસ ઇઝ નોન એઝ ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર. એન્ડ ફ્રોઝન એમ્બ્રિયો મીન્સ કે જ્યારે એમ્બ્રિયો બન્યા ત્યારે એને લિક્વિડ નાઇટ્રોજનમાં -196 ડિગ્રી પર ફ્રીઝ કરી દેવામાં આવે. સો ઇટ ઇઝ પ્રિઝર્વડ. તમે અત્યારે ટ્રાન્સફર કરાવો કે આજથી 5-6 વર્ષ પછી ટ્રાન્સફર કરાવો, એમ્બ્રિયો અત્યારે જે સ્ટેજમાં છે એ જ સ્ટેજમાં ફ્રીઝ થઈ ગયો, એનામાં કોઈ ચેન્જ નહીં આવે. તમારી ઉંમર 32 થી 37 થશે, પણ એમ્બ્રિયો તો જે તમારા ગેમેટ્સ 32 યરના હતા અને જે ક્વોલિટી હતી એ જ ક્વોલિટીનો હશે. સો દેટ ઇઝ ધ બ્યુટી ઓફ ફ્રીઝિંગ, that you are able to maintain its form and its quality. અને એને વર્ષો વર્ષ એનામાં કોઈ ચેન્જ નહીં આવે. ગવર્મેન્ટ અલાઉઝ 10-year ફ્રીઝિંગ, એટલે ગવર્મેન્ટ પણ આપણને 10 યર સુધીનું ફ્રીઝિંગ અલાઉ કરે છે. સો ઇફ યુ હેવ મોર એમ્બ્રિયોઝ તમે ફ્રીઝ કરાવી શકો, સો દેટ અત્યારે તમને પ્રેગ્નન્સી રહી ગઈ, તમારે સેકન્ડ પ્રેગ્નન્સીમાં ઓવેરિયન સ્ટિમ્યુલેશન આખું ના કરાવવું પડે. યુ હેવ એમ્બ્રિયો એટલે ખાલી આપણે ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર જ કરાવવાનો છે. સો દેટ તમારા જે સ્ટિમ્યુલેશન વખતના ઇન્જેક્શન છે, પિકઅપ વખતનું એનેસ્થેશિયા છે, એ બધું યુ કેન અવોઇડ એન્ડ ડાયરેક્ટલી ગો ફોર યોર ટ્રાન્સફર. સો દેટ ઇઝ વોટ ઇઝ ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર એન્ડ IVF ઇન બ્રીફ. સો આઈ હોપ કે આઈવીએફનો એક ઓવરવ્યૂ તમને મળ્યો છે. યુ નો કે વોટ ઇઝ ઓલ ઇન ધી IVF, કયા કયા સ્ટેપ્સ આવે, ક્યારે ક્યારે શું કરવાનું હોય, એમ્બ્રિયોઝ બને કેટલા ફ્રીઝ થાય, વોટ ઇઝ ફ્રેશ એમ્બ્રિયો ટ્રાન્સફર, વોટ ઇઝ ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર, ડે 3 એમ્બ્રિયો શું હોય, ડે 5 એમ્બ્રિયો શું હોય. બિકોઝ આ એટલા માટે છે કે તમને ખબર હોય કે તમારી સાથે શું થઈ રહ્યું છે, તો યુ આર એબલ ટુ એક્સેપ્ટ ઇટ બેટર. તમે સ્ટ્રેસ ઓછો લો એન્ડ ધ રિઝલ્ટ ઓફ IVF would be better. Thank you. Whose sperm is used in IVF? So that depends. જેમ મેં કીધું કે હિસ્ટ્રી ટેકિંગ થાય, હસબન્ડનું એક્ઝામિનેશન થાય, સિમેન એનાલિસિસ થાય. હસબન્ડમાં ઇફ સ્પર્મ્સ આર અવેલેબલ દેન હસબન્ડ સ્પર્મ આર યુઝડ. બટ કોઈક કેસીસમાં એવું થાય કે સિમેનમાં પણ સ્પર્મ નથી મળતા અને ટેસ્ટિસમાંથી પણ સ્પર્મ મળવાની શક્યતા નથી. તો એવા કેસીસમાં આફ્ટર કાઉન્સેલિંગ ધી કપલ, એમની કન્સેન્ટ લીધા પછી, એમનું હા પાડ્યા પછી ડોનર સ્પર્મ્સ કેન બી યુઝડ. બટ જ્યાં સુધી હસબન્ડમાં સ્પર્મ મળે છે આઈધર સિમેનમાં ઓર ડાયરેક્ટ ટેસ્ટિસમાંથી, તો હસબન્ડના જ સ્પર્મ યુઝ કરવામાં આવે છે. અને વિધાઉટ સાઇન, વિધાઉટ આસ્કિંગ પેશન્ટ ઓર કાઉન્સેલિંગ પેશન્ટ કશું જ કરવામાં નથી આવતું. Once patient agrees, only then treatment is done. Can couple ask for twins with IVF? હા, એવા લોકો આવે છે કે જેમને છે કે આટલું બધું મેં કરાવ્યું છે તો મને 2 એમ્બ્રિયો ટ્રાન્સફર કરી દો ને તો ટ્વિન રહી જાય,
તો શું મારું એક જ વારમાં બધું પતી જાય. બટ થિંગ ઇઝ કે ટ્વિન્સના એના પોતાના પણ રિસ્ક ફેક્ટર્સ છે, જેમ કે અર્લી ડિલિવરી થઈ શકે, વેનિશિંગ ટ્વિન્સ છે, બેબીના વેટ ઓછા હોઈ શકે, તમને બ્લડ પ્રેશર વધી શકે, ડાયાબિટીસ આવી શકે. આ બધા રિસ્ક ફેક્ટર્સ છે ટ્વિન્સ સાથે. બટ ટુ ટ્રાન્સફર વન ઓર ટુ એમ્બ્રિયો વી ડિસાઇડ ઓન સાયન્ટિફિક ગ્રાઉન્ડ્સ. બે એમ્બ્રિયો ટ્રાન્સફર કરીશું તો એવું નથી કે બે જ પ્રેગ્નન્સી રહેશે. બે એમ્બ્રિયો ટ્રાન્સફર કરીશું તો ચાન્સીસ છે કે બે રહી જાય, અથવા એક જ ઇમ્પ્લાન્ટ થાય, અથવા એક પણ ના ઇમ્પ્લાન્ટ થાય. યુઝ્યુઅલી યંગ પેશન્ટ્સમાં લેસ દેન 35માં ગાઈડલાઇન્સ છે ટુ ટ્રાન્સફર ઓનલી વન એમ્બ્રિયો, એન્ડ જે 35 પ્લસ હોય એમાં વી કેન ટ્રાન્સફર ટુ એમ્બ્રિયોઝ, સો દેટ એમનામાં ટ્વિનનો ચાન્સીસ ઓછો થઈને પ્રેગ્નન્સીના ચાન્સીસ વધારે હોય અગર હાયર એજમાં આપણે બે એમ્બ્રિયો ટ્રાન્સફર કરીએ તો. How many times IVF is recommended? There is no ceiling. એવો કોઈ જ લિમિટ નથી કે જ્યાં સુધી તમે આઈવીએફ કરાવી શકો. તમે મલ્ટિપલ ટાઈમ્સ આઈવીએફ કરાવી શકો, ડિપેન્ડિંગ ઓન યોર એમ્બ્રિયોઝ એન્ડ યોર યુટ્રસ. બિકોઝ દેર આર પીપલ કે જેમણે મલ્ટિપલ ટ્રાન્સફર કરાવવા પડે. એક વારમાં આઈવીએફના ચાન્સીસ સિંગલ ટ્રાન્સફરમાં આર 60 to 65%. દેન યુ એક વારમાં ના રહે, તમારે સેકન્ડ ટાઈમ ટ્રાન્સફર કરાવવું પડશે. એટલે દેટ ઇઝ વોટ વી આર સેઇંગ કે ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફર હેલ્પ્સ યુ. એક વખતમાં તમારા 5-6 એમ્બ્રિયો બની ગયા હોય તો તમે બધાને ફ્રીઝ કરાવી દો. સો ફર્સ્ટ ટાઈમમાં તમને કન્સીવ ના થાય તો યુ કેન ગો ફોર સેકન્ડ ટ્રાન્સફર, બિકોઝ એમ્બ્રિયોઝ તમારી પાસે ઓલરેડી છે જ. Is FET better than IVF? FET is frozen embryo transfer, and then there is fresh embryo transfer in IVF. They both are part of IVF. So, બંને માટેના patients are different. Those who are having more eggs, more embryos during the cycle, their endometrium is not okay, more hormones have been given, તો એવા પેશન્ટ્સમાં એફઈટી કરવું પડે. અને એ પેશન્ટ કે જેમનામાં 2-3 જ એગ્સ છે, લાઇનિંગ પ્રોપર છે, એમ્બ્રિયોઝ પણ એક બે જ બનવાના છે, તો એમનામાં ફ્રેશ એમ્બ્રિયો વિલ ઓલ્સો ગીવ યુ રિઝલ્ટ્સ. સો પેશન્ટ સિલેક્શન ઇઝ ડિફરન્ટ બંનેમાં, એન્ડ દેન બોથ આર ઇક્વિવેલન્ટ. IVF ઇઝ નોટ પેનફુલ. આઈવીએફના ઇન્જેક્શન્સ પણ હવે સબક્યુટેનિયસલી લઈ શકીએ છીએ. ઇન્જેક્શનનો જે પેન છે દેટ ઇઝ એ જ એક થોડોક પેનફુલ પાર્ટ છે. અધરવાઇઝ આઈવીએફ ઇઝ નોટ પેનફુલ. છતાં તમને કોઈને કોઈ પણ ડાઉટ હોય તો પ્લીઝ ફીલ ફ્રી ટુ રીચ આઉટ ટુ અવર હેલ્પલાઇન. આ નંબર પર કોલ કરીને તમે અમને મળી શકો છો. થેન્ક યુ.